ओके सर। 12th साइंस निर्मल विद्यालय ना तमाम ब्रिलियंट स्टूडेंट्स एंजीनियर्स एंड डॉक्टर्स ने मारा प्यार भरा नमस्कार। प्रार्थना स्थिति या कुंदेन्दु तुषार हार धवला या सुब्रवस्रामृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करं प्रभुतिभि देवे सदा वंदिता सामां पार्थ सरस्वती भगवती निशेष जाव्यापः। आदिदेव गणंजय गणपति और माँ सरस्वती के पावन चरणों में वंदन करते हुए कोटि कोटि नमस्कार करते हुए आइए हम सब इंग्लिश के इस अनूठे और अद्भुत विश्व की सफर करें। फ्रेंड्स लेट अस स्टार्ट द स्ट्रेंज एंड इंटरेस्टिंग ट्रैवलिंग ऑफ द इंग्लिश वर्ल्ड। Today is almost 72 countries' authentic language, official language is English. So, it is too important to learn the English with interest, hard work and excellence. Okay friends, so गया वक्ते मैं तमने फोर यूथ ना स्पेलिंग लखावेला बराबर हवे एमा त्यार पछी परफेक्ट प्रेजेंट टेन्स एनी आपणे व्याख्या लखेली ओळखनी निशानी ना शब्दो लखेला त्यां सुधी आपणे पहोंच्याता मित्रों। हवे आजे आपणे वाक्य रचना नो क्रम द स्ट्रक्चर ऑफ द सेंटेंस ऑफ परफेक्ट प्रेजेंट टेन्स पूर्ण वर्तमान काळनी वाक्य रचना नो क्रम द स्ट्रक्चर ऑफ द सेंटेन्स। तमे जाणो छो मित्रों दरेक टेन्स में त्रण प्रकारना वाक्य होय। देर आर थ्री टाइप्स ऑफ सेंटेन्स इन एवरी टेन्स। फर्स्ट सिंपल और विधान वाक्य। सेकंड इंट्रोगेटिव और प्रश्नार्थ एंड नेगेटिव नकार। देर आर थ्री टाइप्स ऑफ सेंटेंसेस इन ईच एंड एवरी टेंस। तो फ्रेंड्स वी हैव लर्नेड द कीवर्ड्स एंड इट्स डेफिनेशन इन first period. Now we are going to learn the structure of the sentence and AV, PV, active voice, passive voice, कर्तरी प्रयोग अने कर्मणी प्रयोग आ आपणे બંનેનો વાક્યરચનાનો ક્રમ જોઈશું। પૂર્ણ વર્તમાન કાળમાં સૌ પહેલા મિત્રો આપણે જોયું मैं डेफिनेशन आपी के दूरना के नजीकना भूतकाल में पूर्ण थयेली क्रिया नी असर वर्तमान समय में चालू होय त्यारे पूर्ण वर्तमान काल वपराय। हवे आने आपणे उदाहरण द्वारा समझिए। लेट अस अंडरस्टेन्ड दीस थिंग विथ द एक्जाम्पल्स। ધારો કે આપણે નજીકના ભૂતકાળમાં પૂર્ણ થયેલી ક્રિયાનું ઉદાહરણ જોઈએ
तो फ्रेंड्स आपणे एम कहो तमने हूँ पूछू के चलो मित्रों आपणे हवे भणवानुं आगळ वधारीए तमे अत्यारे शुं करता था तो तमे एम कहो के साहेब अमे हमणां ज अमारुं गृह कार्य पूरुं कर्युं छे। 10 मिनिट पहेलानी वात छे। वी हेव ऑलरेडी फिनिश्ड अवर होमवर्क अथवा वी हेव फिनिश्ड अवर होमवर्क जस्ट नाउ। આવું તમે વાક્ય બોલો 10 મિનિટ પહેલાં પૂરી થયેલી ક્રિયા તમે પૂર્ણ વર્તમાન કાળ વડે દર્શાવો। ક્રિયા પૂરી થઈ ગઈ છે એની અસર ચાલુ છે એટલે કે પેન પડી છે, નોટબુક છે, ટેક્સ્ટબુક છે, નવનીત છે, રેફરન્સ બુક છે, આ બધી ક્રિયા થઈ ગઈ પણ એની અસર હજી ચાલુ છે। તો 10 મિનિટ પહેલાં ભલે ક્રિયા પૂરી થઈ હોય તમે એમ કહો સાહેબ અમે હમણાં જ રિસેસમાં નાસ્તો કર્યો છે, તો વી હેવ જસ્ટ ટેકન અવર બ્રેકફાસ્ટ। તો ચા પડી હોય, ચાનો પ્યાલો, એમાં માખિયું બણબણતી હોય, તમે સેન્ડવિચ ખાધી હોય પફ, તો એના જ્યાં જ્યાં કટકા પડ્યા હોય, પછી ડીશ પડી હોય, ક્રિયા પૂરી થઈ ગઈ હોય એની અસર વર્તમાન સમયમાં ચાલુ હોય। અમે હમણાં જ ભજીયા ખાધા, ચટણી મૂછી ઉપર ચોટી, ક્રિયા પૂરી થઈ ગઈ, અસર એની બે બાજુ ચાલુ હોય। એટલે નજીકના ભૂતકાળમાં પૂર્ણ થયેલી ક્રિયાના ઉદાહરણો આપણે જોયા। ફ્રેન્ડ્સ, સ્ટુડન્ટ્સ, હવે આપણે દૂરના ભૂતકાળમાં પૂર્ણ થયેલી ક્રિયા પણ એની અસર અત્યારે વર્તમાનમાં ચાલુ હોય કેવી રીતે, તમે હું એમ કહું કે મિત્રો ભારત 15 ઓગસ્ટ 1947 આઝાદ છે, ઇન્ડિયા હેઝ બીકમ ફ્રી સિન્સ 15 ઓગસ્ટ 1947। તો આપણને આઝાદી મળી એને ભલે 75 વર્ષ થયા, 74 વર્ષ થયા, પણ એની અસર હજી વર્તમાન સમયમાં ચાલુ છે। ક્રિયા 74 વર્ષ પહેલાં પૂર્ણ થઈ પણ એ ક્રિયાની અસર વર્તમાન સમયમાં ચાલુ છે। ધ ઇફેક્ટ ઓફ ધ ઇવેન્ટ્સ ઇઝ કન્ટિન્યુડ ઇન ધ પ્રેઝન્ટ ટાઈમ, તો એને કહેવાય પૂર્ણ વર્તમાન કાળ। ક્રિયા ભલે વર્ષો પહેલાં પૂર્ણ થઈ હોય પણ એની અસર વર્તમાન સમયમાં આઝાદીમાં આજે પણ આપણે જીવીએ છીએ, બરાબર। એટલે આપણે હવે સ્ટ્રક્ચર જોઈશું। ક્યારેક મજાક મસ્તીમાં વિદ્યાર્થીઓ કહેતા હોય, એક બેન હતા બહુ જાડા પાડા ટીચર, તો 15 ઓગસ્ટ હતી ને છોકરાઓને અમે બધા પછી રાષ્ટ્રગીતને રાષ્ટ્રધ્વજને સલામી આપી બાદબ વિથ ડિસિપ્લિન આર્મી ડિસિપ્લિન, અને એકદમ જુનૂનથી રાષ્ટ્રગીત નેશનલ એન્થમ વોઝ સંગ બાય ધ ઇન્થુઝિયાસ્ટિક એન્ડ સ્પિરિટ ઓફ પેટ્રોટિઝમ, દેશદાદની બળવત્તર ભાવનાથી અમે રાષ્ટ્રગીત ગાયું, પછી તમને ખબર હોય તો આપણે નારા લગાવી જય જવાન જય કિસાન આધી રોટી ખાયંગે દેશ કો બચાયંગે, આવા બધા આપણે નારા સ્લોગન્સ આર સ્પોકન બાય ધ સ્મોલ ચાઇલ્ડ ચિલ્ડ્રન, નાના નાના બાળકો હોય આમ જુનૂનથી જુસ્સાથી બોલે। એમાં એક બેન આગળ ઊભા હતા ને મેં છોકરાને કીધું હાલો મિત્રો જવા દો, એટલે વંદે માતરમ વંદે માતરમ એવા મીંડા એક પછી એક સ્લોગન આવવા, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, એવા જય ઘોષ સાથે આખું વાતાવરણ સુંદર મજાનું બની ગયું। અને છેલ્લું સ્લોગન આવ્યું ભાઈ આઝાદી અમર રહો, છોકરા વરી વરી ટીચર બેઠા હતા અહીંયા, આઝાદી અમર રહો, આઝાદી અમર રહો, ટીચર ખીજાણા ભાઈ આમ ફરીને કે જાડી તારી મમ્મી હું તો સ્લીમ છું
मने कहता नहीं पण छोकरा बिचारा एम बोलता था कि आजादी अमर रहो ने बेन एम बोला टीचर ने एम लाग्यु मने की है कि आजादी अमर रहो आजादी एटले जाडी बेन पण एवुं हतुं नहीं एटले घणी वखत एवुं मिसअंडरस्टेन्डिंग गैरसमज मिसअंडरस्टेन्डिंग में घणी वार मिसअंडरस्टेन्डिंग थई जाय मिस तेणी नीचे ऊभी छे એમ સમજો એક જણો ઈ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ મિસ એટલે તેણી અંડર એટલે નીચે અને સ્ટેન્ડિંગ એટલે ઊભી છે પણ મેં મિસઅન્ડરસ્ટેન્ડિંગને સમજવામાં એની ગેરસમજ થઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જેવી રીતે ઇમ્પોસિબલ વર્લ્ડ ઇટ સેલ્ફ સેઝ દેટ આઈ એમ પોસિબલ જો ઇમ્પોસિબલ આપણે આમ લખીએ ઇમ્પોસિબલ આમ લખીએ ને આપણે એટલે અશક્ય એમ થાય ને પણ આને જુદો પાડો મિત્રો તો અહીંયા આઈ પછી એમ અને પછી પોસિબલ આ ત્રણ શબ્દો લ્યો મિત્રો એટલે આ આખા વાક્યનો અર્થ બદલાઈ જાય ઇમ્પોસિબલ વર્ડ ઇટ સેલ્ફ સેઝ દેટ આઈ એમ પોસિબલ અશક્ય શબ્દ જ એમ કહે છે કે હું શક્ય છું એટલે ઘટમાં ઘોડા ધનગને ને યૌવન વિંજે પાંખ યુવાનો જો એક વખત નક્કી કરે ને મિત્રો તો એ પોતાની મંજિલ પોતાનું લક્ષ્ય છે એ 100% સિદ્ધ કરી શકે પણ વાત નક્કી કરવાની છે મિત્રો તો હવે આપણે આજે એ બંને પ્રકારના વાક્યો જોશું એવી અને પીવી રેડી તો પહેલાં લખો મિત્રો સિમ્પલ સેન્ટેન્સ ઉપર તમે હેડિંગ કરો સિમ્પલ સેન્ટેન્સ સાદું વાક્ય એમાં આપણે બંને પ્રકારના વાક્ય જોઈ મિત્રો તમે જરાક ટાઇટલ કરો સાદા વાક્યમાં સૌ પ્રથમ કરતાના સંદર્ભમાં હેવ અથવા હેઝ પ્લસ વી થ્રી એટલે ક્રિયાપદનું ભૂતકૃદંત આ તો યાદ રાખવામાં સરળ રહી એટલે આપણે આમ કરીએ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ આ થઈ એક્ટિવ વોઇસની વાક્યરચના દેટ ઇઝ ધ સેન્ટેન્સ સ્ટ્રક્ચર ઓફ એવી એક્ટિવ વોઇસ આને ઇંગ્લિશમાં જોવું હોય તો મિત્રો ધીસ ઇઝ સબ્જેક્ટ હેલ્પિંગ વર્બ પાસ્ટ પાર્ટિસિપલ ઓબ્જેક્ટ અધર વર્ડ્સ ધેટ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ ધ સેન્ટેન્સ ઇન એન્ટાયર ઇંગ્લિશ બટ વી મસ્ટ હેવ ટુ સે ઇન ગુજરાતી બીકોઝ અવર મધર ટંગ ઇઝ ગુજરાતી આપણે ગમે એટલા ઇંગ્લિશને શીખીએ પણ આપણે નિબંધ લખીએ ત્યારે પહેલાં વિચારીએ કે ગુજરાતીમાં કે ભારત મારો દેશ છે પછી તમે કરો ઇન્ડિયા ઇઝ માય કન્ટ્રી બધા જ ભારતીયો મારા ભાઈ બહેન એક સિવાયના બધા બે સિવાયના બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે તો એમ ઓલ ધ સિટીઝન્સ ઓફ માય કન્ટ્રી એક્સેપ્ટ વન માય બ્રધર એન્ડ સિસ્ટર્સ તો એવા આપણે પહેલાં આપણે ગુજરાતીમાં વિચારીએ છીએ પછી આપણા મનમાં આપણે ટ્રાન્સલેશન કરીએ છીએ અને પછી આપણી કારણ કે આપણી માતૃભાષા આપણી ગુજરાતી છે મિત્રો માતાના ગર્ભમાં આપણે ગુજરાતી શીખા એટલે નવી શિક્ષણ નીતિ બહુ સારી છે મિત્રો જો એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય જો એનું અમલીકરણ થાય તો આવનારી પેઢી છે એના માટે બહુ ફાયદાકારક છે મિત્રો એની તરફેણ કરજો જ્યાં હોય ત્યાંથી એને પ્રતિસાદ આપજો અને એની ફેવરમાં આપજો કારણ કે નવી શિક્ષણ નીતિ છે ને મિત્રો જે આપણે છે સહન કર્યું તમારા મમ્મી પપ્પાએ જે સહન કર્યું ટેલેન્ટ હોવા છતાંય એ તમારા બાળકોને કે તમારા સમવયસ્કોને સહન ન કરવું પડે તો કમિંગ જનરેશન વિલ બ્લેસ યુ આવનારી પેઢી તમને આશીર્વાદ આપશે મિત્રો જો આ નવી શિક્ષણ નીતિ આવી તો કારણ કે એની અંદર તમારા ટેલેન્ટને તમારા અંદરની પ્રતિભાને તમારા અંદરના જે જજ્બાને પનપવાનો ખીલવાનો પૂરેપૂરો ચાન્સ છે મિત્રો એ તમને બહારથી થોપતી નથી કે આ જ વિષય ભણો
તમે સાયન્સમાં તમને ઈચ્છા હોય તો તમે પોલિટિકલ સાયન્સ ભેગું ભણી શકો, તમને રાજકારણમાં રસ હોય તો પોલિટિક્સ સાયન્સ તમે આ સાયન્સની હારે ભણી શકો એક સબ્જેક્ટ તરીકે. નવી શિક્ષણ નીતિમાં એટલી બધી સહુલિયત આપવામાં આવી છે મિત્રો, અને ટેકનિકલ શિક્ષણ અને પ્રેક્ટિકલ એજ્યુકેશન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ધેટ ઇઝ ધ પોઈન્ટ. આપણે ગ્રેજ્યુએટ થઈ જાય છે મિત્રો, પણ જે સ્કિલ છે એ કાંઈ પ્રાપ્ત કરી શકતા નથી. ગ્રેજ્યુએટ થઈને મારે પૂછવું પડે કે ભાઈ મારે મારા મીટરનું, ઇલેક્ટ્રિક મીટર છે એમાં બદલાવવું છે, એ હાલતું નથી ને, મારે અરજી કરવી છે તો ક્યાં જવું? તો તમને કહો કે એજ્યુકેટિવ એન્જિનિયરની ઓફિસે જાઓ, જીઈબીમાં અથવા પીજીવીસીએલ જે કયો છો એમાં, ત્યાં જાઓ. એટલે બારે અરજી લખવાવાળા બેઠા હોય, એ 10 ધોરણ પાસ હોય, તમે ગ્રેજ્યુએટ હો, તો ઓલો 10 ધોરણ પાસ વ્યક્તિ તમને એમ કહે કે ભાઈ તમારી અરજી નહીં હાલે, હું લખી દઉં, 50 રૂપિયા 100 રૂપિયા થશે, અહીંયા લાવ લખી દઉં, લાવો તમારું બિલ ને બધી વિગત લાવો. તો આપણે ગ્રેજ્યુએટ હોવા છતાંય આપણે એની પાસેથી અરજી લખાવવી પડે મિત્રો, તો આ શિક્ષણ શું કામનું? પ્રેક્ટિકલ શિક્ષણ છે. હું અત્યારે બેંકમાં જાઉં તો મારે પૂછવું પડે કે મારે એલા પૈસા ઉપાડવા છે તો હું આ પીળી સ્લીપ લઉં, લીલી સ્લીપ લઉં કે ગુલાબી લઉં? ત્યાં જે કાઉન્ટર ઉપર બેઠા હોય ને એ સાહેબ વળી આપણને ગચકાવે, હા ભાઈ ઉપાડવો હોય તો અહીંયા સફેદ લે, એમાં ત્યાં કંઈ નથી લેવાની, સફેદ લ્યો બગાડતા નહીં. આપણી પાસે પ્રેક્ટિકલ નોલેજ નથી મિત્રો. આપણા શિક્ષણની મોટામાં મોટી ખામી છે. તમે ભાગ્યશાળી છો, યુ આર વેરી લકી સ્ટુડન્ટ્સ ધેટ યુ હેવ ચૂઝ ધ સાયન્સ સાયન્સ સ્ટ્રીમ. વિજ્ઞાન પ્રવાહ એક એવો પ્રવાહ છે જે તમે ભણો છો, એ જ તમારે જીવનમાં એપ્લાય કરવાનું છે મિત્રો. તમે બી ગ્રુપ રાખી અને ડૉક્ટર થાઓ અને મેડિકલમાં જાઓ, એટલે જે વસ્તુ તમે દિવાલ 5 આ 4 વર્ગખંડોની દિવાલોની વચ્ચે જે ભણો છો, જે પ્રેક્ટિકલ કરો છો, એ તમારે બહાર કરવાનું છે, પેશન્ટને બહાર તપાસવાનું છે. જોકે એમાંય ઘણા બધા મર્યાદાઓ અને ભયસ્તાનું છે, પણ છતાંય વિજ્ઞાન પ્રવાહ એક એવો પ્રવાહ છે જેમાં તમે શીખેલું તમને બહાર સમાજમાં અને તમારા વ્યવસાયમાં કામ આવે. બાકીના આર્ટ્સ અને કોમર્સ એવા વિષય છે મિત્રો કે જેમાંથી શીખેલું જીવનમાં કામ નથી આવતું, બહુ ઓછું કામ આવે મિત્રો. પ્રેક્ટિકલ તમારે થવું પડે છે. એ કેટલી બધી બાબતો છે જે અત્યારે આપણે ચર્ચા નહીં કરીએ, પણ તો આ આપણા શિક્ષણ નીતિની એક મોટામાં મોટી જે ખામી છે એને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે કેટલાક શિક્ષણવિદોએ, તો એને સમર્થન આપવું અને નવી શિક્ષણ નીતિને આવકારવી, તો એ આપણી જનરેશન છે એ વધારે ટેલેન્ટેડ, વધારે વ્યવહારુ અને વધારે પ્રેક્ટિકલ શિક્ષણ મેળવી શકશે. કારણ કે આપણે ત્યાં મિત્રો પ્રેક્ટિકલ શિક્ષણનો અભાવ છે, વ્યવહારુ શિક્ષણનો. આપણે વેલ્યુ એજ્યુકેશન કહીએ, વેલ્યુ એજ્યુકેશન આમાં એ કંઈ પાઠ જ નહીં. સરદાર પટેલનો પાઠ આપો, ગાંધીજીનો પાઠ આપો, સુભાષચંદ્ર બાઝનો પાઠ આપો, ચંદ્રશેખર આઝાદનો પાઠ લખો, તો અમે સમજાવીએ ને દેશદર્દની વેલ્યુ. વેલ્યુ એજ્યુકેશન એટલે કે મૂલ્યનિષ્ઠ શિક્ષણ. હા, મૂલ્યનિષ્ઠ શિક્ષણ અમારે એમને આપવું, એમ કહું પાઠ આપો એ. એટલે હવે અમે વિષય અંતર કરીએ કે એક તો મારો વિષય અંગ્રેજી, એટલે આપણે તમારે સાયન્સ વાળા ને તો મારો વિષય ભીખું વિષય કહેવાય. તમારે બહુ દરકાર ન હોય મિત્રો, મને ખ્યાલ છે તમારા કોર વિષય ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી મેથ છે, સંસ્કૃત ને ઇંગ્લિશનું એટલું ઇમ્પોર્ટન્સ ન હોય જેટલું ઓલાનું હોય. પણ વાત એમ છે મિત્રો કે આવા સિલેબસમાં હું વિષયાંતર કરી શકું, બીજા કોઈ સબ્જેક્ટ ટીચર વિષયાંતર ન કરી શકે. કારણ કે જો એ વિષયાંતર કરે તો તમારો સિલેબસ અધૂરો રહી જાય. એટલે તમે ભારતના કેટલાય નરવીરોથી અને વીર પુરુષો અને વીરાંગનાઓની જીવનકથનીથી વંચિત રહી જાઓ. તમે ગ્રેજ્યુએટ થઈ જાઓ ત્યાં સુધી તમને ખબર ન હોય કે ઝાંસીની રાણી કોણ હતી, સરદાર પટેલનું ભારતની આઝાદીમાં શું પ્રદાન હતું એ આપણને ખબર ન હોય મિત્રો. કારણ કે ઇતિહાસ આપણે જાણતા નથી. ભગવતસિંહજી બાપુ ગોંડલ સ્ટેટના વ્યક્તિ કેવા મહાન હતા અને કેટલા પ્રજાવત્સલ હતા, એમને
संग्राम सिंहजी हाईस्कूल गोंडल नी अंदर टावर छे मित्रों, बेल्जियम थी एनो कांच मगावेलो, आ सत्य घटना छे। बेल्जियम थी कांच मगावेलो अने स्कूल नी अंदर मारा जेवा शिक्षकों ने विद्यार्थीओ बधा क्रिकेट रमता था, अने मारा जेवो शिक्षक हते तो आवेशमां आवीने जोरदार शॉट मार्यो अने दड़ो गयो ऊंचे टावर ऊपर, स्कूलना टावर ऊपर। टावर बहु ऊंचे हतो मित्रों, पण કાચને લાગ્યો તો બેલ્જિયમનો કિંમતી કાચ તૂટી ગયો। એટલે ભગવતસિંહજી બાપુએ એને કચેરીમાં બોલાવ્યો, ભાઈ રાત દરબારમાં હાજર થવી, સાહેબને કયો આવે, માસ્તર આવ્યા મારા જેવા, કારણ કે ભૂલ તો થઈ જ હતી, કાચ તૂટી ગયો હતો। એટલે જાહેરમાં એને 3 મહિનાનો પગાર કાપી લેવામાં આવ્યો। તમે બેલ્જિયમનો કિંમતી કાચ અને રાજની મિલકતને નુકસાન પહોંચાડ્યું છે, એટલે તમારો 3 મહિનાનો પગાર કાપી લેવામાં આવશે। એ સાહેબ મારા જેવા હતા, 3 મહિનાનો પગાર આપણો કાપે તો આપણે તો ઘરના જલા રમવી જાય, થાય શું આપણું। એટલે સાહેબ મુશ્કેલીમાં મુકાઈ ગયા, સાહેબનું મોઢું મારી જેમ પડી ગયું, વીલું મોઢે પાછા આવ્યા ઘરે કે ઘરનો 3 મહિનાનો પગાર હવે આ વાયડી છોકરાને ખવડાવું હું, રોજીરોટી કે દૈનિક જીવનનો સમસ્યા થઈ ગઈ। એ સમયમાં 3 મહિનાનો પગાર એટલે બહુ ઊંચી રકમ કહેવાય મિત્રો, ત્યારે એટલી બધી સમૃદ્ધિ નહોતી આપણી પાસે। પણ રાજનો નિયમ, કાયદો, લો એબાર્ડિંગ, ડિસિપ્લિન ઇન ડિસિપ્લિન, રાજનો કાયદો દરેક માટે સરખો, પછી હું ગુરુ હોઉં, શિક્ષક હોઉં કે ગમે તે હોઉં। પણ એને દાખલો બેસાડ્યો ભગવતસિંહજીએ, પછી એને ખબર પડી કે ખરેખર આ શિક્ષક છે એ નાનો માણસ છે અને એ સમાજના ઘડતરનું મહત્વપૂર્ણ કામ કરે છે, એનો હું પગાર કાપી લઈશ તો એના પરિવારનું શું થાય, 3 મહિનાનો પગાર મારે રાજની મિલકતને નુકસાન પહોંચાડ્યું ને સજા મેં આપી દીધી, લોકોને ખબર પડી કે બરાબર છે અને કર્યું એવી રીતે, એમાં કોઈ નો ચીટિંગ એટ ઓલ મિત્રો, ન્યાય ન્યાય, ન્યાય પ્રિયતા। પછી એને બોલાવી અંગત રીતે, શિક્ષકને બોલાવ્યા પાછા કે ભાઈ ગુરુજન, તમે ગુરુજી છો, સારા પવિત્ર વ્યવસાયમાં છો, તમારો 3 મહિનાનો પગાર તમે બેલ્જિયમનો કાચ તોડી નાખો એટલે મેં કાપી લીધો, એ રાજદરબારની અને રાજદ્વારી મેટર હતી, પણ હવે હું મારા અંગત કોષમાંથી તમારે એ તમારો 3 મહિનાનો પગાર રાજકોષમાં જમા થઈ ગયો, પણ હું મારા અંગત રાશિમાંથી, અંગત મિલકતમાંથી હું તમને 2 મહિનાનો પગાર એડવાન્સ આપું છું ઇનામ તરીકે, કારણ કે તમે આવો સરસ ફટકો મારી શકો ક્રિકેટનો કે છે એક ટાવરને અડી જાય, આવો ફટકો તમે મારી શકો તો એ બદલ તમને ધન્યવાદ અને શુભેચ્છા પાઠવું છું। એમ કરીને ભગવતસિંહજીએ 2 મહિનાનો એડવાન્સ પગાર શિક્ષકને આપ્યો એની કદર રૂપે। તો રાજા આવા પ્રજાવત્સલ હોવા જોઈએ, જે નાનામાં નાના માણસની વિચારે, લો એન્ડ ઓર્ડર કાયમ રાખે, એવી વાત હતી। તો હવે આપણે આ જોઈએ, તો આ એવી છે મિત્રો, હવે પીવી લખો, પરેશભાઈ કાલે આપણે મિત્રો આની ઓળખની નિશાનીના શબ્દો કીવર્ડ્સ જોયા, તમે જરા કંઠસ્થ મોઢસ્થ કરી લેજો ભાઈ, બરાબર। હવે હું અહીંયા 2 વાક્યરચનાનો ક્રમ અને વાક્ય લખું છું મિત્રો, તમે સ્પેસ થોડીક વધારે છોડજો, જસ્ટ નો કૌંસમાં લખો, ટેક, અમે હમણાં જ અમારું બપોરનું ભોજન લીધું, ક્રિયા પૂરી થઈ ગઈ, અસર ચાલુ છે, થાળી પડી છે,
થોડુંક ખાવાનું અંદર પડ્યું છે, છાશનમાં થોડીક છાશ પડી છે, પાપડના બટકા પડ્યા છે, સંભારણ ઢગલી પડી છે, થોડી ક્રિયા પૂરી થઈ ગઈ, અસર ચાલુ છે. રેડી? નેક્સ્ટ. આ એક ખાલી જગ્યા, ઓલરેડી ખાલી જગ્યા, ધ પ્રોજેક્ટ. મિત્રો તમે આ સ્પેસ થોડીક વધારે છોડજો, એક શબ્દ સમય એટલી. રેડી? પાંચમું વાક્ય છે મિત્રો, પહેલાં ચાર પાંચ વાક્ય મિત્રો લખો, બરાબર છે? હવે આપણે આ વાક્યનું પેસિવ વોઇસ બનાવીએ. પહેલાં એવીનું પૂરીએ, બરાબર? તમારે આ વાક્યરચનાના ક્રમને ફોલો કરવાનો છે મિત્રો, બરાબર? ધ્યાન દેજો. પહેલાં કર્તા, પછી કર્તાના સંદર્ભમાં આ. હવે બીજું એ કે હેવ ક્યાં મૂકવું અને હેઝ ક્યાં મૂકવું. તો મિત્રો તમે જાણો છો, છતાંય આપણે એક વખત રિપીટ કરી લઈ. આઈ, વી, યુ અને ધે, આની સાથે હંમેશા હેવ વપરાય અને હી, સી અને ઇટ એની સાથે એક વચનના નામ સાથે હેઝ વપરાય. ઇઝ ઇટ ક્લિયર? કન્સેપ્ટ ક્લિયર હોના ચાહીએ. રેડી? તો હવે કરતા, તો વી કરતા, હેવ અને હેઝ, તો અહીં આવશે હેવ, વી હેવ. વી થ્રી તો ટેક છે, તો ટેકન. વી હેવ ટેકન અવર લંચ જસ્ટ નાવ, અમે હમણાં જ અમારું બપોરનું ભોજન લીધું. રેડી? પછી બીજું આઈ, આઈ પછી આઈ સાથે હેવ. ઓલરેડી કૌંસમાં કમ્પ્લીટેડ, વી થ્રી કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ. મેં મારો પ્રકલ્પ ક્યારનોય પૂરો કરી લીધો છે. રેડી? વાળ ખાલી નથી સાહેબ. સી, સી સાથે શું મૂકું મિત્રો? હેઝ. તો સી હેઝ સિંગ સેંગ સંગ, સી હેઝ સંગ અ નાઇસ સોંગ જસ્ટ નાવ, તેણીએ હમણાં જ સુંદર ગીત ગાયું છે. ક્રિયા પૂરી થઈ ગઈ, અસર ચાલુ છે. નેક્સ્ટ ધેય, ધેય સાથે શું મૂકશું મિત્રો? હેવ. વી થ્રી
तो बाई नु शू थी जाए बॉट बी ओ यू जी एच टी दे हेव बॉट न्यू बुक्स रिसेंटली તેઓએ તાજેતરમાં નવા પુસ્તકો ખરીદ્યા છે. ત્યાર પછી યુ હેવ ગીવન ધ પ્રાઇઝિસ જસ્ટ નાવ, તમે હમણાં જ ઇનામો આપ્યા છે. આ થયો એવીનો ક્રમ. હવે મિત્રો આપણે એનું પેસિવ વોઇસ કરીએ તો આગળ વધશું. પરેશભાઈ કેટલો ટાઈમ બાકી છે? તો મિત્રો આપણે એનું પેસિવ વોઇસ કરીએ. રેડી? તો હું અહીંથી જવાબ લખું છું મિત્રો. પહેલા વાક્યનું કર્મ આગળ લેશું લંચ, અવર લંચ. તો કર્મ અહીંયા આ કર્મ આવ્યું અવર લંચ, તો એની સાથે હેઝ બીન ટેકન બાય વીનું સાથે અસ. જો મિત્રો લખું છું, ઝડપથી લખજો જરાક તો આપણે આગળ વધીએ. અવર લંચ એની સાથે આવશે હેઝ બીન ટેકન બાય અસ જસ્ટ નાઉ. રેડી મિત્રો? લખતો જાઓ. રેડી? બીજું, આઈ હેવ ઓલરેડી કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ. તો ધ પ્રોજેક્ટ હેઝ ઓલરેડી બીન કમ્પ્લીટેડ બાય મી. ઓકે મિત્રો, ચાલો. ધ પ્રોજેક્ટ has already been completed by me. બરાબર મિત્રો? Is it clear? Next. ઉપરનું છે કુછ મિત્રો, અહીંયા લખીએ. ત્રીજું વાક્ય, ચાલો મિત્રો ત્રીજું વાક્ય, સી હેઝ સંગ એ નાઇસ સોંગ જસ્ટ નાઉ. તો એ નાઇસ સોંગ હેઝ જસ્ટ બીન સંગ બાય હર જસ્ટ નાઉ. છેલ્લે રાખો તો એ ચાલશે. તો એ નાઇસ સોંગ, એ નાઇસ સોંગ હેઝ બીન સંગ બાય હર જસ્ટ નાઉ. રેડી મિત્રો? ઓકે, હવે જોઈએ. ધ પ્રોજેક્ટ હેઝ ઓલરેડી બીન, પછી અહીંયા જે હતા વાક્યો મિત્રો, એ વાક્યનું પેસિવ વોઇસ બનાવો. રેડી? હવે હું તો આમાં લખાતા ભૂલી ગયો પાછો, પણ તમે હવે એનું પેસિવ વોઇસ સાથે બનાવી લેજો મિત્રો. બે હતા ને છેલ્લા, એ બે આ છે કઈ ગયા ભૂલથી. સોરી ફોર ધ મિસ્ટેક ફ્રેન્ડ્સ સ્ટુડન્ટ્સ. હા, તમે તો ભાઈ વિશાળ દિલના માણસો છો, માફ કરો, જવા દો ને ભાઈ, કાગડિયા ફાડ નાખવાનું થાય. રેડી? ભૂલાઈ ગયું ભાઈ, હવે બીજી વાર નહીં વીખું. એ બે તમે જાતે કરી લેજો. ઓકે,
હવે આપણે જોઈ ઇન્ટ્રોગેટિવ ઢેન ટેન ટેન. ચાલો જલ્દી ફટાફટ લખજો મિત્રો, એટલે આપણે વાંધો ના આવે. સિમ્પલને બદલે હવે કેવું આવશે મિત્રો? પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થ એટલે ઇન્ટ્રોગેટિવ. પ્રશ્નાર્થ વાક્ય ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. રેડી મિત્રો? ચાલો લખો મિત્રો ઇન્ટ્રોગેટિવ. એટલે પ્રશ્નાર્થ. રેડી? લખું છું મિત્રો. પ્રશ્નાર્થમાં પહેલા હેવ કે હેઝ આવે, પછી કરતા, પ્લસ વી થ્રી, પ્લસ કર્મ, પ્લસ અસ અન્ય શબ્દ અધર વર્ડ, પ્લસ ક્વેશ્ચન માર્ક ઇઝ ઇક્વલ ટુ એવી. એક્ટિવ વોઇસ કર્તરી પ્રયોગ. ધેન લેટ અસ રાઇટ ધ પેસિવ સેન્ટેન્સ સ્ટ્રક્ચર ઓર સ્ટ્રક્ચર ઓફ પેસિવ વોઇસ. રિયલી હેવ કે હેઝ? કર્મના સંદર્ભમાં અહીંયા કર્તા છે એને બદલે અહીંયા આવશે કર્મ, પછી બારથી ઉમેરો બીન, પ્લસ વી થ્રી, પ્લસ બાય, પ્લસ કર્મ વિભક્તિ, પ્લસ અન્ય શબ્દ, પ્લસ ક્વેશ્ચન માર્ક ઇઝ ઇક્વલ ટુ પીવી. ઓકે, રેડી મિત્રો? હવે લખું છું, ફટાફટ લખજો જરાક. તમે સ્પેસ જરાક મોટી મૂકજો મિત્રો.
चालो मित्रों आ पांच वाक्य इंट्रोगेटिव ना थिया रेडी मित्रों लखी लियो जरा पछी आपणे एनु पीएसयू बनावी एक साथे चलो मित्रों से झड़प राखजो प्लीज बी क्विक क्विकनेस इज ऑल्सो नेसेसरी फॉर कम्प्लीट द बोर्ड्स पेपर सो ए 100 માર્કનું લખવા માટે થોડીક ઝડપ પણ જરૂરી છે મિત્રો બરાબર એટલે વી મસ્ટ ડેવલપ ધ સ્કિલ ઓફ રાઇટિંગ લખવાની પણ એક કળા છે મિત્રો જે ધીમે ધીમે લુપ્ત થતી જાય છે જે ઇન્દ્રિયોનો આપણે ઉપયોગ ન કરીએ એ ઇન્દ્રિય ક્ષીણ થઈ જાય એમ એનોટોમી એટલે કે શરીર વિજ્ઞાન એમ કહે છે મિત્રો એટલે આપણે આપણી ઇન્દ્રિયો છે હાથ છે એના સ્કિલને ડેવલપ કરતું રહેવું જોઈએ વધુ ને વધુ લખતું રહેવું જોઈએ જેથી તમારો લખવાની શક્તિ છે એ ક્ષીણ ન થાય નહીંતર હવે એમસીક્યુ પેટર્ન આવતા પણ આપણે ત્યાં ક્લાસ 1 ક્લાસ 2 ઓફિસર ગેજેટેડ ઓફિસર એમની પરીક્ષા છે ને મિત્રો 1200 માર્કનું ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનું લખાણ હોય 1200 માર્કનું 1500 માર્કનું પેપર હોય જુદા જુદા ગુજરાતી સંસ્કૃત ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવમાં એસે લેટર એપ્લિકેશન રિપોર્ટ ધેર આર સો મેની ડિસ્ક્રિપ્ટિવ પેટર્ન ડેવલપ્ડ બાય ધ ટેસ્ટ એજન્સી ઓર અવર સ્કોલર આપણા વિદ્વાનોએ એવી તમારા જે નોલેજ તમારા જે વિચારો છે તમારા થોટ્સ છે તમારી જે કલ્પના શક્તિ છે ઇમેજિનેશન પાવર છે એને તમે વ્યક્ત કરી શકો એટલું તમને મોકળાશ આપે એટલી તમને તક આપે અને એ જરૂરી છે મિત્રો ચાલો હવે આપણે અહીંયા લખીએ તો યુ સાથે શું આવશે મિત્રો હેવ બરાબર અહીં લખો હેવ પછી કરતા યુ તો આ યુ યુ વી થ્રી તો ટેકનું થશે ટેકન યસ કર્મ એક્સરસાઇઝ અન્ય શબ્દ જસ્ટ નાઉ ક્વેશ્ચન માર્ક ક્વેશ્ચન માર્ક રેડી બીજું સી છે તો અહીંયા શું આવશે મિત્રો હેઝ અને અહીંયા ડ્રો ડ્રીવ અને ડ્રોન ડી આર એ ડબલ્યુ એન તેણીએ હમણાં જ રંગોળી દોરી છે તાજેતરમાં જ રંગોળી દોરી છે અને તાજેતરમાં જ તેણી દ્વારા રંગોળી દોરાઈ છે એ આપણે કરશું નેક્સ્ટ હેઝ સી હેઝ હી ફિનિશનું ફિનિશ્ડ ઈડી લગાડજો મિત્રો અહીં ઈડી લગાડજો અહીંયા મૂકી દો હિઝ હોમવર્ક જસ્ટ ધ નેક્સ્ટ ધ્યેય છે તો અહીંયા શું મૂકું મિત્રો યસ હેવ હેવ ધ્યેય રિટર્ન ધ આન્સર્સ જસ્ટ ધ રાઇટ રોટ વી થ્રી શું થશે રાઇટ રોટ રિટર્ન નેક્સ્ટ અહીંયા હે વી છે તો અહીંયા શું મૂકું મિત્રો હેવ હેવ વી ડુ ડીડ અને ડન નોટ ડોન રેડી હવે આપણે એનું પીવી કરીએ ફટાફટ તો પહેલું વાક્ય છે એનું પીવી કોણ બોલશે ભાઈ ડોક્ટર્સ એન્ડ એન્જિનિયર્સમાંથી કોણ બોલિંગ ગર્લ્સ ઓર બોયઝ યસ બે બોલો રેડી વેરી ગુડ કહેવાય અલનભાઈ વેરી ગુડ ને માથે વાલ પાપડી હાલો પહેલાંનું લખ્યું તો એક્સરસાઇઝને આગળ લેશું એટલે હેવનું હેઝ થઈ જશે આપણે કર્મના સંદર્ભમાં અહીંયા હેવ હેઝ મૂકવાના મિત્રો હેઝ એક્સરસાઇઝ પછી બીન આ હેઝ એક્સરસાઇઝ બીન પછી વી થ્રી ટેકન પછી બાય પછી યુનું યુ પછી જસ્ટ નાવ ક્વેશ્ચન માર્ક ઓકે મિત્રો નેક્સ્ટ
तो ए रंगोली छे तो हेज आवशे हेज ए रंगोली किसी को न मारो गोली ए रंगोली बीन ड्रॉड यू ड्रॉन डी आर ए डब्ल्यू एन बाय सी छे तो बाय हॉर अने रिसेंटली ओके मित्रों त्रीजू द थर्ड सेंटेन्स होमवर्क एक वचन छे मित्रों अटले हेज हीज होमवर्क आखू कर्म लियो पची बीन पची फिनिश्ड बाय हिम प्रश्नाचिन जस्ट नाउ पछी रेडी मित्रों हवे आपणे अहीं पेला बे वाक्यनुं पेसिव करीए ओमां भूलाई गयुं तुं ने मित्रों छेकाई गयुं तुं भूलथी मारथी रेडी हवे आनुं करीए हेव दे रिटर्न द आंसर्स तो आंसर्स बहुवचन छे मित्रों एटले पेला हेव आवशे हेव द आंसर्स हेव द आंसर्स बीन रिटर्न बाय धेम જે સમય સૂચક હોય અને પ્રશ્નાર્થ ચિહ્ન છેલ્લું પ્રોજેક્ટ છે એટલે એક વચન હેઝ અવર પ્રોજેક્ટ બીન ડન બીન ડન ડૂ ડીડ અને ડન બાય વીનું થશે અસ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક તો આ થયો પેસિવ વોઇસની વાક્યરચનાનો ક્રમ તો આપણે ઇન્ટ્રોગેટિવ પૂરું કર્યું મિત્રો હવે આવતા પીરિયડમાં આપણે નેગેટિવ લેશું પ્લસ તમે સ્પેલિંગ પાકા કરી આવજો ફોર યુથના જે કૃષ્ણમૂર્તિ ધ ગ્રેટ ફિલોસોફર ઓફ ઇન્ડિયા નું સરસ મજાનું ફિલોસોફિકલ પાઠ છે જે તમને જીવનમાં કેમ આગળ વધવું એની રાહ એનું પથદર્શન કરશે તો આજના દિવસ માટે દેટ્સ ઓલ ફોર ટુડે અપને સભી સબ્જેક્ટ કા હોમવર્ક રેગ્યુલરલી સબમિટ કરતે રહીએ પ્લીઝ સબમિટ ઓલ ધ સબ્જેક્ટ હોમવર્ક ટુવર્ડ્સ ધ સબ્જેક્ટ ટીચર ટુ નિર્મલ વિદ્યાલય It's my humble request and the advice. Or, corona se satark, savdhan aur surakshit rahiye. Isi ummeed aur isi vishwas ke saath aapse vida hone ki anumati chahte hue. Namaskar, Jai Hind, Vande Mataram.